નમસ્કાર મિત્રો, ગુજરાત ન્યૂઝમાં તમારું સ્વાગત છે। જાણીએ આજના સમાચાર। મિત્રો, આગામી દિવસોમાં આવી રહેલા હોળી ધૂળેટી પર્વને અનુલક્ષીને ભરૂચ જિલ્લામાં વસતા પરપ્રાંતિયો પૈકી આજે 50,000 કરતાં વધુ લોકો પોતાના વતન તરફ થઈ જવાના થઈ રહ્યા છે। એવી રીતે ગુજરાતમાં દીપાવલીનો પર્વ એક મુખ્ય પર્વ છે, તેવી રીતે ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર હોળી ધૂળેટીના પર્વને મુખ્ય પર્વ તરીકે ઉજવવામાં આવે છે। મિત્રો, આ રાજ્યના લોકોએ જેઓ ભરૂચ જિલ્લામાં રોજીરોટી માટે સ્થાયી થયા છે, તે પૈકીના મોટા ભાગના લોકો કુટુંબ સાથે પોતાના વતન તરફ જવા અને હોળી ધૂળેટીના પર્વ ઉજવવા રવાના થઈ રહ્યા છે। મિત્રો, હોળી ધૂળેટીનો પર્વ એટલો રંગોનો માનવામાં આવે છે કે મિત્રો આદિવાસી સમાજથી માંડીને પરપ્રાંતીય લોકો વિવિધ સમાજોમાં હોળી ધૂળેટી પર્વ નિમિત્તે ખાસ નવા કપડાઓની ખરીદી કરવામાં આવે છે, તેથી બજારોમાં પણ તેજી હોય છે। સાથે સાથે હોળી ધૂળેટીના પર્વના દિવસો દરમિયાન સારી ઘૂઘરાથી માંડીને અન્ય વ્યંજનો અને પકવાનો તૈયાર કરવામાં આવે છે। મિત્રો, સાથે જ કુટુંબ હોળી ધૂળેટીના પર્વ ઉજવવાની એક આગવી રીત રસમ હોવાના પગલે કુટુંબના 50 થી 60 જેટલા લોકો મહોલ્લામાં ભેગા થઈ સામૂહિક હોળી ધૂળેટી રમતા હોય છે એવું વાતાવરણ ઊભું થાય છે। ત્યારે નોંધવું રહેતું હોય છે કે અગાઉના વર્ષોમાં માત્ર ટ્રેન વ્યવહાર દ્વારા જ રસથી શ્રમજીવી અને પરપ્રાંતીય લોકો પોતાના વતન તરફ જઈ શકતા હતા। તો આવી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરો મિત્રો। ધન્યવાદ।